ઓકે, આ કમ્પેરિઝન બિટવીન ધ કેપેસિટર ઓર સ્ટેટિક કેપેસિટર એન્ડ સિન્ક્રોનસ મોટર. બરાબર, આ બંનેનું શું કરવાનું છે, આપણે કમ્પેરિઝન કરવાની છે. તો સૌથી પહેલા સ્ટેટિક કેપેસિટરની વાત કરીએ તો ઇનિશિયલ કોસ્ટ ઇઝ લો. ઇનિશિયલ કોસ્ટ એની કેવી છે? ઓછી છે. બરાબર, ઇનિશિયલ કોસ્ટ ઇઝ લો. ઓકે, એઝ કમ્પેર ટુ સિન્ક્રોનસ મોટર, ઇનિશિયલ કોસ્ટ કેવી છે? એની ઓછી છે સ્ટેટિક કેપેસિટરની. જ્યારે સિન્ક્રોનસ મોટરની ઇનિશિયલ કોસ્ટ કેવી છે? વધારે છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ, પાવર ફેક્ટર ઓફ કેપેસિટર રિમેન્સ ઓલવેઝ ઝીરો લીડિંગ. ઓકે, પાવર ફેક્ટર હંમેશા કેવું રહે એનું? જે સ્ટેટિક કેપેસિટર છે એનું પાવર ફેક્ટર અથવા તો પાવર ફેક્ટર ઓફ કેપેસિટર કેવું રહે? રિમેન્સ ઓલવેઝ ઝીરો લીડિંગ. ઝીરો લીડિંગ રહે. બરાબર, જ્યારે પાવર ફેક્ટર ઓફ સિન્ક્રોનસ મોટર કેન બી એડજસ્ટ ટુ એની વેલ્યુ. આપણે સિન્ક્રોનસ મોટરની અંદર પાવર ફેક્ટરને કોઈ પણ વેલ્યુ ઉપર એડજસ્ટ કરી શકીએ, જોઈતી કિંમત ઉપર એને એડજસ્ટ કરી શકીએ. જ્યારે કેપેસિટરમાં માત્ર શું થાય તો કે શૂન્ય લીડિંગ ઉપર જ તમારું પાવર ફેક્ટર કામ કરે. તો એનો ગેરફાયદો પણ છે. બરાબર, જ્યારે પાવર ફેક્ટર ઇમ્પ્રુવમેન્ટ કરવું હોય, બરાબર, તો સિન્ક્રોનસ મોટરમાં આપણે એડજસ્ટેબલ કરી શકીએ. તો એનો ફાયદો છે. ધેન ફોર ઓટોમેટિક ઇમ્પ્રુવમેન્ટ ઓફ પાવર ફેક્ટરના ઓટોમેટિક ઇમ્પ્રુવમેન્ટ માટે ધ રિક્વાયર્ડ વેલ્યુ ઓફ કેપેસિટન્સ હેઝ ટુ બી એડજસ્ટ. બરાબર, રિક્વાયર્ડ વેલ્યુ આપણે એડજસ્ટ કરવાની જરૂર પડે અથવા એડજસ્ટ કરવી પડે ઇન અ કોમ્પ્લિકેટેડ વે. ઓકે, તો આ જે એના માટેનો જે વે છે ને, એના માટે જે રસ્તો છે ને, થોડોક અઘરો છે. જો આપણે પાવર ફેક્ટરને ઇમ્પ્રુવ કરવું હોય, બરાબર, ને એના માટે વેલ્યુને સેટ કરવી પડે કે સ્ટેટિક કેપેસિટરની અંદર, બરાબર, તો એ કામ કેવું છે? અઘરું છે. બરાબર, એન્ડ ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ ગેટ ધ એક્ઝેક્ટ વેલ્યુ ઓફ કેપેસિટર. ઓકે, ઓર કેપેસિટન્સ. તો એના માટે કેપેસિટરની વેલ્યુ ગોતવી પણ અઘરી છે. તો એનો ડિસએડવાન્ટેજ છે. જ્યારે સિન્ક્રોનસ મોટરની અંદર બાય એડજસ્ટિંગ ઓનલી ધ એક્સાઇટેશન. ઓકે, આપણે શું આપવાનું છે? તો એને ઓવર એક્સાઇટ કરવાની છે. એટલે બટ ઓબિયસ એને ડીસી સપ્લાય આપવાનું છે, પણ ઓવર એક્સાઇટેશનમાં આપવાનું છે અને એક્સાઇટેશન વધારે આપવાનું છે. બરાબર, તો આપણે ખાલી એક્સાઇટેશન, આપણું જે છે ને એક્સાઇટેશન, એને આપણે વેરી કરી અથવા તો એમાં ફેરફાર કરી અને આપણે જોઈતો પાવર ફેક્ટર ઇમ્પ્રુવ કરી શકીએ અથવા જોઈતો પાવર ફેક્ટર આપણે મેળવી શકીએ. એન્ડ ક્લોઝ લૂપ કંટ્રોલ સિસ્ટમમાં. બરાબર, ખાસ કરીને બાય એડજસ્ટિંગ ઓનલી ધ એક્સાઇટેશન. એક્સાઇટેશનને ખાલી ફેરફાર કરી એન્ડ ધ ડિઝાયર પાવર ફેક્ટર કેન બી એડજસ્ટ. બરાબર, આપણે જોઈતો પાવર ફેક્ટરને એડજસ્ટ કરી શકીએ. બરાબર, જે પ્રમાણે, અને એવું લખેલું છે બાય ક્લોઝ લૂપ કંટ્રોલ. બરાબર, ક્લોઝ લૂપ કંટ્રોલ એટલે શું? તો કે જે પ્રમાણે પાવર ફેક્ટરમાં વધારો ઘટાડો થાય ને, એ પ્રમાણે એક્સાઇટેશનમાં પણ વધારો ઘટાડો થાય. બરાબર, એને આપણે ક્લોઝ લૂપ સિસ્ટમ કહીએ. બરાબર, એ સિસ્ટમ છે આખી ક્લોઝ લૂપ સિસ્ટમ. બરાબર, તમારે એમપીસીએમ આવતું જશે, ક્લોઝ લૂપ કંટ્રોલ સિસ્ટમ. ઓકે, એમાં શું હોય કે આઉટપુટમાં ચેન્જ આવે ને, એ પ્રમાણે આપણે ઇનપુટમાં ચેન્જ કરીએ. એટલે પાવર ફેક્ટરમાં કઈ ચેન્જ આવ્યું ને, તે પ્રમાણે આપણે આપણા એક્સાઇટેશનમાં ચેન્જ કરીએ. અને એક્સાઇટેશન એટલે શું? એ બધાને ખબર છે. સિન્ક્રોનસ મોટરને ડીસી સપ્લાય આપવો પડે. બરાબર, ફિલ્ડને એક્સાઇટ કરવા માટે, એને એક્સાઇટેશન કહેવાય. તો ફિલ્ડનું એક્સાઇટેશન આપણે કંટ્રોલ કરીને આઉટપુટ લઈ શકીએ. તો એ પણ એક ફાયદો છે સિન્ક્રોનસ મોટરનો એઝ કમ્પેર ટુ સ્ટેટિક કેપેસિટર. ઓકે, ધેન મેન્ટેનન્સ ઓફ ધ કેપેસિટર ઇઝ લેસ. બરાબર, કેપેસિટરનું મેન્ટેનન્સ ઓછું છે, નહીવત છે. તો એનો ફાયદો છે. બરાબર, as maintenance is required is more as it is rotary machines. રોટરી મશીનની અંદર, ઓકે, રોટરી મશીનની અંદર આ જ વસ્તુ રોટરી મશીનની અંદર કેવું છે? થોડુંક ડિફિકલ્ટ છે. ઇટ ઇઝ મોર ડિફિકલ્ટ ધેન our power factor. Okay, or we can say that our output. Okay, so એ થોડુંક એ વસ્તુ અઘરી છે. ઓકે, then there is no necessity of the supply. આમાં સપ્લાયની જરૂરિયાત નથી. આ એક બહુ સારો ફાયદો છે. કેપેસિટરમાં આપણે સપ્લાયની જરૂરિયાત નથી. આપણે કેપેસિટરને સીધું જ જે સર્કિટ હોય અથવા આપણી પેનલ હોય એમાં એડજસ્ટ કરી દેવાનું છે, એને કનેક્ટ કરી દેવાનું છે. જ્યારે આની અંદર સિન્ક્રોનસ મોટરની અંદર સપ્લાયની જરૂર પડે છે, ખાસ કરીને ડીસી સપ્લાય ઇઝ નીડેડ ફોર ધ એક્સાઇટેશન ઓફ ધ ફિલ્ડ. ફિલ્ડના એક્સાઇટેશન માટે અલગથી ડીસી સપ્લાયની પણ જરૂર પડે છે. તો એનો ડિસએડવાન્ટેજ તો ન કહી શકાય, પણ લિમિટેશન આપણે 100% કહી શકીએ. એઝ કમ્પેર ટુ ધીસ ધેર ઇઝ અ એડવાન્ટેજીસ. ડીસી સપ્લાયની જરૂર રહેતી નથી. બરાબર, ઓર ધેર ઇઝ નો નેસેસિટી ઓફ સપ્લાય. ઓકે, ધેન ધેર ઇઝ નો ડિફિકલ્ટી ઇન સ્ટાર્ટિંગ. સ્ટાર્ટિંગની કોઈ ડિફિકલ્ટી નથી કે સ્ટેટિક કેપેસિટર, કારણ કે એની અંદર મૂવિંગ પાર્ટ જ નથી અને આપણે એને સપ્લાય આપીને ચલાવવાનું નથી, એને ખાલી કનેક્ટ જ કરવાનું છે. એના માટે એક્સટર્નલ સપ્લાયની જરૂર નથી. જ્યારે સિન્ક્રોનસ મોટરને તો કનેક્ટ પણ કરવી પડે અને અલગથી એક્સાઇટેશન પણ આપવું પડે. ઓકે, સો ઇટ ઇઝ ક્વાઇટ ડિફિકલ્ટ. ઓકે, નાઉ ધેર ઇઝ નો ડિફિકલ્ટી ઇન
સ્ટાર્ટિંગ. ઓકે, સ્ટાર્ટિંગની કોઈ ડિફિકલ્ટીઝ છે નહીં સ્ટેટિક કેપેસિટરની અંદર. જ્યારે સિન્ક્રોનસ મોટરની અંદર શું છે? સિન્ક્રોનસ મોટરની અંદર સ્ટાર્ટિંગની ખાસ રીતનો યુઝ કરવામાં આપણે પેલું ઇન્ડક્શન મોટર, બરાબર, સિન્ક્રોનસ મોટર કે પછી આપણે ડીસી મોટર છે તો એને સ્ટાર્ટ કરવા માટે આપણે સ્ટાર્ટરની જરૂરિયાત છે, અથવા તો એનું આગળ આપણે શું કરીએ છીએ એની કોઈ પદ્ધતિ છે એ પ્રમાણે આપણે મોટરને ધીમે ધીમે સ્ટાર્ટ કરીએ છીએ. આવું કરીને ઇન્ડક્શન મોટર સ્ટાર્ટ આવવું છે, બરાબર. તો કઈ રીતે સ્ટાર્ટ થાય એની અંદર શું કરવું પડે, સ્ટાર્ટિંગમાં એને સ્ટાર્ટર સાથે જોડવું પડે, બરાબર, એનું એક્સાઇટેશન નક્કી કરવું પડે અથવા તો એડજસ્ટ કરવું પડે. તો સ્ટાર્ટિંગની મેથડ છે ઘણી બધી, બરાબર, સિન્ક્રોનસ મોટરની અંદર, બરાબર. જ્યારે સ્ટેટિક કેપેસિટરની અંદર કોઈ મેથડ નથી, એને સ્ટાર્ટ કરવાની જરૂર પડતી નથી, એ પેનલમાં જ હોય છે અને એની રીતે જ સ્ટાર્ટ થઈ જાય છે. ડન. નેક્સ્ટ વાત કરીએ. મિકેનિકલ લોડ જે આપણી પાસે છે, તો મિકેનિકલ લોડ ધેર ઇઝ નો મિકેનિકલ લોડ કેન બી ટેકન. મિકેનિકલ લોડ કોઈ પણ પ્રકારનો લેવાની જરૂર નથી, બરાબર, કારણ કે મૂવિંગ પાર્ટ તો છે ને સ્ટેટિક કેપેસિટર છે, ખાલી કેપેસિટર જોડવાના છે, એની અંદર ખાલી બે પ્લેટ અને ડાઇલેક્ટ્રિક મટીરિયલ જ છે. જ્યારે સિન્ક્રોનસ મોટરની અંદર શું છે? મિકેનિકલ લોડ કેન બી ગિવન, બરાબર, મિકેનિકલ લોડ એને આપી શકાય છે, બરાબર. તો એ પણ એનું પેલું છે. તો એ સિન્ક્રોનસ મોટરનો ફાયદો છે પાછો, કે એને મિકેનિકલ લોડ એ સાઈડમાં આપી શકાય. જ્યારે સ્ટેટિક કેપેસિટરને પાછો કોઈ લોડ આપી શકાતો નથી, તો એનો ડિસએડવાન્ટેજ કહી શકાય અથવા તો લિમિટેશન કહી શકાય, બરાબર. નાઉ લાસ્ટ વન, સાઇઝ ઇઝ સ્મોલ. ઓકે, સાઇઝ કેવી છે એની? સ્મોલ છે. સાઇઝ ઇઝ સ્મોલ, ઓક્યુપાય લેસ સ્પેસ, બરાબર, એ ઓછી સ્પેસને રિક્વાયર્ડ કરે છે અથવા તો ઓછી સ્પેસની જરૂરિયાત પડે છે. એન્ડ નો નેસેસિટી ઓફ ફાઉન્ડેશન. ફાઉન્ડેશન એટલે કે એને કોઈ પાયા ગાળીને એને મૂકવાની જરૂર પડતી નથી. સાઇઝ નાની છે એઝ કમ્પેર ટુ સિન્ક્રોનસ મોટર, ઓક્યુપાય લેસ સ્પેસ, ઓછી સ્પેસની જરૂરિયાત છે, એન્ડ નો નેસેસિટી ઓફ ફાઉન્ડેશન. ફાઉન્ડેશનની પણ જરૂરિયાત રહેતી નથી, તો એનો ફાયદો છે. જ્યારે સિન્ક્રોનસ મોટરમાં સાઇઝ વધારે છે, એના માટે સ્પેસ એ વધારે ઓક્યુપાય કરે છે, વધારે લે છે સ્પેસ, બરાબર. અને ફાઉન્ડેશનની રિક્વાયરમેન્ટ ખાસ છે. ફાઉન્ડેશનમાં હમિંગ પણ ના આવવું જોઈએ, એની અંદર વાઇબ્રેશન્સ ના આવવા જોઈએ, એવી રીતે એનું ફાઉન્ડેશન પણ ચોકસાઈથી કરવામાં આવે, ઇન્સ્ટોલેશન કરવું પડે, બરાબર, એનું ચેકિંગ કરવું પડે. ઓકે, એના માટે જે કાંઈ રેટિંગ્સ પ્રમાણે એનું મેન્ટેનન્સ કરવાનું, મેન્ટેનન્સ કરવું પડે, બરાબર. તો સિન્ક્રોનસ મોટરનું આ લિમિટેશન કહી શકાય. પણ એના ફાયદાઓ પણ ઘણા છે કે પાવર ફેક્ટરને આપણે એડજસ્ટ કરી શકીએ, બરાબર, એક્સાઇટેશન જ ખાલી આપવાની જરૂર પડે ને, એ બધા એના ફાયદાઓને લીધે પણ સિન્ક્રોનસ મોટર, ખાસ કરીને ટ્રાન્સમિશન લાઇનના રિસીવિંગ એન્ડ ઉપર આપણે સિન્ક્રોનસ મોટરનો પાવર ફેક્ટરને ઇમ્પ્રુવ કરવા માટેનો યુઝ કરતા હોઈએ, જ્યારે સ્ટેટિક કેપેસિટરનો આપણે યુઝ પેનલની અંદર કરતા હોઈએ છીએ, બરાબર. તો આ કમ્પેરિઝન છે સ્ટેટિક કેપેસિટર અને સિન્ક્રોનસ મોટરની.